પાટણ 3 લોકસભા મત વિસ્તારમાં આવતા કાંકરેજમાં મતદાન કરવામાં આવ્યું હતું ત્યારે કાંકરેજ તાલુકાના ગામોમાં પણ મતદાનની પ્રક્રિયા દરમિયાન 2-3 ગામોમાં ઈવીએમ બગડવાના બનાવો સામે આવ્યા હતા ત્યારે કાંકરેજ ધારાસભ્ય કીર્તિસિંહ વાઘેલાએ ખાર્યા ગામથી મતદાન કર્યું હતું. સમગ્ર કાંકરેજ તાલુકાના વિસ્તારમાં શાંતિમય રીતે મતદાન ચાલુ થયું હતું. રાજપુર ગામે 100 વર્ષના માજીએ મતદાન કર્યું હતું તો બીજી બાજુ સવુપુરા ખાતે 113 વર્ષના માજીએ વોટ આપ્યો હતો. ત્યારે સવારથી વોટ આપવા માટે લાંબી કતાર લાઈનો લગાવી મતદાતાઓએ મત આપ્યા હતા. ત્યારે કાંકરેજ લોકસભા વિસ્તારનો સવારે 7 થી સાંજે 6 વાગ્યા સુધી ટોટલ 60.39% મત નોંધાયું હતું. હવે જોવાનું રહે છે કે કોની સરકાર બને છે ને કોની સત્તા ચાલશે તે આવનારો સમય બતાવશે. અમારા ગામની અંદર આઝાદી અથવા સુધી કોઈ પણ બનાવ બનતો નથી અને સુખ શાંતિની બંને પક્ષના બે પાર્ટી ભેગા મળી અને સુખ શાંતિથી વોટિંગ થાય છે તો એ અમારું બધાનું એક મંતવ્ય છે. કોઈ એવો અનિર્ણય બનાવ નહીં બન્યો અને અત્યારે હાલે કોઈ પણ સંજોગોમાં કોઈ બનાવ બનતો નથી અને બંને પક્ષ ભેગા મળીને વોટિંગ સારી રીતે કરાવે છે એ અમારું ખાસ. સારામાં સારું વોટિંગ થાય રહેશે, સારામાં સારું વોટિંગ થશે, 100 વાગ્યા ચાલુ છે, હજી વસ્તી આવ્યા જાય છે. પોતપોતાના સાધન લઈને પણ મતદાન સારા પોતાની ગાડીઓ લઈને વાત જોઈ નથી કે સાધન લેવા આવે સાધન બધા જોડતા પણ સારું સારું વોટિંગ થયું છે. કોઈ જાણતો પણ 8-12% થાય. ભગવાન રાયગઢ સાથે રાજ ગજ્જર, લાઈવ ગુજરાત ન્યૂઝ, કાંકરેજ.